નમસ્કાર મિત્રો, ઓજસ ગુજરાત જીપીએસસી ઓનલાઈન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો અહીંયા ATDOની પરીક્ષા લેવાઈ ગઈ છે. એનું ડેટ હતી, તમારી પરીક્ષાની તારીખ હતી 07 જુલાઈ 2021ના રોજ. બરાબર. તો એનું જે ક્વેશ્ચન પેપર છે એના વિશે ડિસ્કસ કરીશું આજે, કે શું શું પૂછાયું હતું, કયા ટોપિકમાંથી વધારે પૂછાયું હતું, એના સંપૂર્ણ માહિતી અહીંયા આપણે જોઈશું મિત્રો આ વિડીયોમાં. તો મિત્રો અંદર ક્વેશ્ચન નંબર 1 છે, તમારે વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં ઉત્પન્ન કરવા માટે કયું સાધન વપરાય છે. બરાબર. પછી નળનો ટાંકીનો ક્વેશ્ચન હતો તમારે અહીંયા રિઝનિંગનો હતો, ગણિત વિષયનો હતો. પછી ભારતીય બંધારણ શબ્દ સમૂહ માટે. બરાબર. પછી અમદાવાદના સાહેબનો વિશે પ્રશ્ન હતો. પછી અહીંયા રિઝનિંગનો ક્વેશ્ચન આવેલો છે તમારે. પછી બળવંતરાય ઠાકોર માટે કયા પ્રકારના સોનેટને લોકપ્રિય કર્યા. બરાબર. પછી MS વર્ડના લખાણની વચ્ચે ગોઠવવા માટે કે શોર્ટકટની વપરાય છે. કમ્પ્યુટરનો ક્વેશ્ચન છે. શબ્દ સમૂહ માટે પ્રશ્ન છે. પછી કમ્પ્યુટર નેટવર્કમાં રહેલા કમ્પ્યુટરને જોડ નામ આપવામાં આવે છે. પછી ABCD. પછી હૃદય ધબકારાની ક્રિયાનું નિયંત્રણ કોના દ્વારા થાય છે. સાચી જોડણી. તો મિત્રો અહીંયા તમારે કમ્પ્યુટર, ઇંગ્લિશ બધું જ કવર અપ કરવામાં આવ્યું છે. અહીંયા ગણિત છે, રિઝનિંગ બી છે. બરાબર મિત્રો. ઇતિહાસ બી પૂછવામાં આવ્યો છે મિત્રો અહીંયા. રેખાઈ પદનો કૃતાંત કયો છે. ફસાયેલા લોકો માટે ઈશ્વર પાસે આવે છે. ગવર્મેન્ટ ખાલી ઇમિડિયેટ સ્ટેપ ટુ સેવ વાઇલ્ડ લાઈફ. પયોદ સામાન્ય શબ્દ આપો. અમુક રકમનું સાદું વ્યાજ કેટલું થાય એના વિશે. તો ગીરનો જંગલને કયા વર્ષથી અભ્યાસ ચાલુ કરવામાં આવ્યું. પછી વિખ્યાત ગઝલો માટે પૂરું નામ. MS વર્ડ અવર એન્યુઅલ એક્ઝામિનેશન હેલ્ડ. પછી નીચે આવેલા તળપદા શબ્દો શિષ્ટ રૂપ આપો. સૂકા બરફનું અણુસૂત્ર શું છે. પછી મહારાષ્ટ્ર રાજ્ય ગુજરાતના કયા બંને જિલ્લાની હદ મળતી સ્પર્શ છે. સાયના નેહવાલનું કઈ રમતના ખેલ જાણીતું છે. સાયના નેહવાલ. તમારે એનો ક્વેશ્ચન આવશે અહીંયા બેડમિન્ટન આવશે મિત્રો. સાહિત્યકારનું જયંત પાઠકનું જન્મ સ્થળ જણાવો. બંને અનંતર વચ્ચે અંતર ઝડપ કરવામાં આવે તેની વચ્ચે લાગતા ગુણોત્તર સમુદ્ર શું થાય. તો ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ નિગમ રચના ક્યારે કરવામાં આવી. રૂઢિપ્રયોગનો સાચો અર્થ આપો. ફાન પઠાણ પંથકના સ્થાપક. સરખી રીતે ચીપેલા 52 પત્તાની. પછી ભુજમાં આવેલા અવાવ ડુંગર પાસે કોની સમાધિ આવેલી છે. નીચે આપેલ વાક્યનો પ્રકાર સાચો વિકલ્પ શોધો. બસ ચાલી. પાલિતાણા તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલ છે. પછી અહીંયા નીચે ખાલી જગ્યા ડિફાઇનેટ આર્ટિકલ્સ. પછી તમારે આપેલું છે અહીંયા વોરા કોમની. પછી ગુજરાત. તમારે GSSSBનું છે અહીંયા. તો તમારે ગુજરાતનું બહુ પૂછાયેલું છે અહીંયા. ગુજરાત વિશેનું ઇતિહાસ બી અહીંયા છે. બરાબર. પછી ગુજરાતી ભાષાના પ્રબોધન પ્રભાવશાળી માટે ફોર્મિક એસિડના કેટલા કાર્બન હોય છે. ભારતના પ્રદૂષણ લગતો પ્રથમ કાયદો કયો છે.
GMDMAનું આખું નામ સેટ ફ્રી. ઈવા ડેવ પ્રણામ. લેખકનું નામ જણાવો. ન્યુલેન્ડ એસ્ટકનો નિયમ કયા તત્વને લાગુ પડે છે? મોઉજણું. આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. પંચાયતો. બારડોલી તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? કાલિકા સર્વજ્ઞ હેમચંદ્ર બાળપણનું નામ જણાવો. પિત્તનો સંગ્રહ કરતું અંગ કયું છે? નીચે જણાવેલ શબ્દનો અર્થ જણાવો. સાચી જોડણી શોધો. એકંદરે સારામાં સારું પેપર હતું મિત્રો. અહીંયા મોડરેટ લેવલનું પેપર હતું. અલંકાર વિશે પૂછાય, પછી ગુજરાતી વ્યાકરણ વિશે બી પૂછાયેલું છે. સમાનાર્થી શબ્દ પૂછાયેલા છે. વિદ્યુતભારના કેટલા એકમો ઇલેક્ટ્રોન હોય છે? ગઝલ બેજ પહેલા શેરને ખાલી કહેવામાં આવે છે. MS વર્ડમાં અક્ષરને થોડા ઉપરની તરફ દર્શાવવા માટે કોનો ઉપયોગ થાય છે? રાજકોટ જિલ્લા કયા જિલ્લાની હદ સ્પર્શે છે? બે સંખ્યાઓ સરવાળો 36 હોય, તફાવત આટલો બે સંખ્યાનો ગુણોત્તર કેટલો હોય? પછી તમારે અહીંયા ઢોલથી ગોળ વગડાય છે. આઈ કેન નોટ લીવ ખાલી જગ્યા ધ જોબ ઇઝ ડિફાઇન્ડ એઝ. બે ટન. લોહ સ્તંભની વજન. મુકેલ આંતરસ્તરી ગ્રંથિ જાડીમાં નથી હોતી. કયું દલપત્ર કોને સ્ત્રી દર્શાવે છે? પ્રિન્ટર. સમતલ રેખાની મોટરનું મૂલ્ય કેટલું છે? ઈડર તાલુકો ગુજરાતના રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો મિત્રો અહીંયા એકંદરે સારા પેપર હતું મિત્રો. તમે આ ચેનલ પર નવા હો અને અમારા જે પેપર સોલ્યુશન તમારે જોઈતું હોય GPSCનું, તમારે અહીંયા અમારી ચેનલ પર જરૂરથી મળશે મિત્રો. અહીંયા તમે સર્ચ કરીને જોઈ શકો છો અહીંયા અમારી ચેનલમાં, બરાબર. અને મિત્રો તમે આવી જ અપડેટ્સ મેળવવા માગતા હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.